હવે વાત કરીએ તો જુનાગઢની જુનાગઢના માગરોળમાં પત્રકાર સંઘ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. અમદાવાદમાં પત્રકારની હત્યામાં પત્રકાર પરિવારને ન્યાય આપવાની માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું. તાજેતરમાં અમદાવાદના ચિરાગ પટેલ નામના પત્રકારની ગાતકી હત્યા કરવામાં આવી છે. જે બનાવને સખત વિરોધ કરી માંગરોળ પત્રકાર સંઘ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં જણાવ્યું હતું કે પત્રકારના હત્યારાને તાત્કાલિક પકડવામાં આવી, તેની સામે કડકમાં કડક પગલાં ભરવામાં આવે અને પત્રકાર ચિરાગ પટેલના પરિવારને સરકાર દ્વારા સહાય આપવામાં આવે તેવી માંગ સાથે માંગરોળ પત્રકાર સંઘ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં માંગરોળ તાલુકાના પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાના પત્રકારો હાજર રહ્યા હતા. ગોવિંદ હડિયા, ZS TV, જુનાગઢ. ગુજરાતમાં હમણાં હમણાં વારંવાર પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાના પત્રકારો ઉપર જે હિચકારા હુમલાઓ થાય છે, તે અંતર્ગત ગઈકાલે જે અમદાવાદ ખાતે ચિરાગ પટેલ ઉપર પણ હુમલો કરીને હત્યા નિપજાવવામાં આવેલ છે, તો આ બનાવો ફરી પાછા ન બને અને સરકાર ખૂબ સતર્ક રહીને પત્રકારોની સુરક્ષા માટે કંઈક નક્કર પગલાં ભરે અને તેના ગુનેગારોને નસીહત આપે અને કડકમાં કડક સજા વહેલાસર આપે તે માટે થઈને આજે અમે માંગરોળ પત્રકાર સંઘે અહીં મામલતદાર કચેરીએ આવી અને આવેદનપત્ર આપેલ છે.